ભેગા થઈને સમૂહમાં શોધવાની નમકીની કરકરાહટને મમડાવવાની સ્વાદિષ્ટ અનુભવ એટલે આપણા દિવાળીના નાસ્તાનો રાજાધિરાજ મઠિયા. મઠ અડદ ભેગા થઈ દળાઈને જ્યારે એક થઈ ખુશીઓના સમાન ભાગે વેચાય, મઠિયાનો પાયો નાખે, સાથે લીલા કે સફેદ મરચાંને લસોટો, સહેજ આછી ખારાશ, પ્રમાણસર ખાંડને મેળવતો સ્વાદ, સાથે સમયના દસ્તે ટીપાતો સંબંધ જેમ એકાકાર અને મુલાયમ બને ને, તેમજ આ મઠિયાનો કણક કૂટાય તેટલા જ મઠિયા સુવાળા બને. મુલાયમ મઠિયા બનાવવા પ્રેમ સાથે હાથ અનુભવી અને ભારે પણ જોઈએ. ચોક્કસાઈનો પારંપરિક પુરાવો એક સરખા પડતા લુવા, હળવે હાથે વણાયેલા વેલણ પર લીધેલા આ ગોળાકાર મઠિયાને સૂકવાનું કામ બારીક ભરતકામ જેવું છે. તો સંબંધોની, સગપણની, સમજણની, બાળપણની, ગળપણની, પરંપરાના વળગણની મુલાયમ કરકરાહટનો મહાઉત્સવ એટલે મઠિયા. તો પરફેક્ટ માપ સાથે એકદમ પતલા અને સુવાળા મઠિયા બનાવવા માટે એક સોસપેનને ગેસ પર રાખી તેમાં અડધો કપ પાણી ઉમેરશું. ગરમ થતાં આ પાણીમાં અડધી ટીસ્પૂન મીઠું અને સાથે 1/4 ટીસ્પૂન પાપડખાર અને 2 ટીસ્પૂન ખાંડ ઉમેરવાની છે. સાથે માર્કેટમાં અત્યારે મઠિયા બનાવવા માટે આવી રીતે સુરતી સફેદ મરચાંનો પાવડર મળે છે, જે અહીં અડધી ટીસ્પૂન ઉમેરશું. તેને પાણીમાં ગરમ કરશું. આ સફેદ મરચાંનો પાવડર એકદમ તીખો હોય છે, પણ આના બદલે ઘરમાં બનતા મઠિયામાં તીખી લીલી મરચી વાટીને પણ ઉમેરાય છે. અહીં પાણીમાં બધું ઓગળી અને મિક્સ થઈ જાય ને એટલે 1 ટીસ્પૂન ઘી ઉમેરી બધું મિક્સ કરશું. ત્યાર પછી આ પાણીને ગેસ પરથી ઉતારી સાવ ઠંડુ થવા દેવાનું છે. એ દરમિયાન એક મોટા પોળા વાસણમાં ચાળણી રાખી તેમાં 1 કપ મઠનો લોટ ઉમેરશું. મઠનો ઝીણો લોટ અત્યારે માર્કેટમાં કે પછી લોટ ઘરમાં ઇઝીલી મળી જાય છે. સાથે 1/4 કપ અડદનો ઝીણો લોટ લેવાનો. બંનેને સાથે જ ચાળી લેવાના. અત્યારે માર્કેટમાં મઠિયા માટેનો બંને મિક્સ કરી તૈયાર લોટ પણ મળે છે, તો તે પણ વાપરી શકાય છે. અહીં બંને લોટ ચડાઈ ગયા છે. પછી અડધી ટીસ્પૂન અજમો હાથમાં લઈ સહેજ એવો મસળી સાથે ઉમેરી દેવાનો. સાથે જ 1 ટીસ્પૂન તેલ પણ ઉમેરશું. હવે ખાંડ, મીઠા, સફેદ મરચાં મિક્સ કરી બનાવેલું પાણી સાવ ઠંડુ થઈ ગયું છે, તો આ પાણી થોડું થોડું ઉમેરતા જઈને મઠિયાનો લોટ બાંધવાનો છે. પણ બધું પાણી સાથે ના ઉમેરતા ધીમે ધીમે કરી અને આ પાણી ઉમેરવાનું, કારણ કે મઠ અને અડદ બંને એકદમ ચીકણા હોય છે, જેથી હાથમાં ખૂબ જ ચીપકશે. જોઈએ એ પ્રમાણે પાણી ઉમેરતા જાય આ રીતે લોટ બાંધવાનો અને વચ્ચે વચ્ચે ચપ્પુ વડે હાથમાંથી લોટ ઉખાડતો પણ જવાનો. મઠિયાનો આ લોટ કઠણ જ બાંધવાનો હોય છે. અહીં આ કઠણ લોટ બંધાઈ ગયો છે, તો ઉપરથી સહેજ એવું તેલ ઉમેરી આ લોટને થોડો એવો મસળી લઈશું. હવે એક પોળા બાઉલમાંથી આ લોટને નાના બાઉલમાં લઈ લઈશું અને 10 મિનિટ માટે સહેજ એવો કૂણવા દઈએ. અહીં લોટને કૂણવ્યા રાખે 10 મિનિટ પછી ફરીથી આ લોટને બાઉલમાંથી કાઢી એક જાડા તળિયાવાળા કથરોટમાં લઈ હાથ વડે લોટને પ્રેસ કરી ફેલાવાનો છે. પણ આ લોટ કઠણ છે, જેના મઠિયા સારા ન બને, માટે પથ્થર કે પછી આ રીતે દસ્તો લઈ આ લોટને આવી રીતે ટીપવાનો છે. લોટ જેમ ટીપશો ને તેમ શરૂઆતમાં આ લોટ ટીપાય કિનારીએથી ફાટશે, પણ જેમ જેમ લોટ ટીપાતો જશે ને તેમ તેમ કલરમાં ઉજળો થઈ સફેદ થતો જશે અને કઠણમાંથી સોફ્ટ પણ થઈ જશે. આ રીતે ફેલાવાયેલ લોટને ફરી કથરોટમાંથી ઉખાડતા જઈ ફરી ટીપતા લગભગ 5 થી 6 મિનિટ થઈ છે. પછી હવે લોટ સફેદ થઈ ગયો છે અને ફાટતો પણ નથી. અને ફૂલેલા મઠિયા બનાવવા માટે આ સ્ટેપ ખૂબ જ અગત્યનું છે અને આના પછીનું સ્ટેપ પણ એટલું જ અગત્યનું છે. ટીપેલા બધા લોટને હાથમાં લઈ લોટને ખેંચતો જવાનો અને ફરી ભેગો કરી ફરીથી ખેંચવાનો. મઠિયા બનાવવાની આ પ્રોસેસ ખૂબ જ મહેનતવાળી છે, પણ જુઓ આ રીતે ખેંચી અને એકઠો કરતા જતા લોટનો કલર હવે એકદમ સફેદ થઈ ગયો છે. માટે આ લોટને હવે ચોપિંગ સ્ટેન્ડ પર સહેજ એવું તેલ લગાવી અને લઈ લેશું અને બંને હાથ વડે એક સરખો રોલ બનાવી લેવાનો છે. અને ત્યાર પછી કરેલા રોલમાંથી લુવા પાડવા માટે એક ચપ્પુ લઈ તેની બંને સાઈડ તેલ લગાવી લેવાનું અને તેના વડે રોલના એક સરખા લુવા કટ કરવાના, કારણ કે આ લોટ છે ને તે ખૂબ જ ચીકાસવાળો હોય છે. પહેલાંના સમયમાં અને હજી પણ ઘણા ઘરોમાં મઠિયામાં આ લુવા પાડવા માટે પગમાં એક દોરાનો છેડો રાખી દોરા વડે એક સરખા લુવા પડાય છે, અને એ રીતે ફાવતું હોય ને તો તેમ પણ કરી શકાય. બસ બધા જ લુવા તૈયાર થઈ ગયા છે. પછી કથરોટમાં બધા લુવા રાખી દેવાના અને આ લુવા ઉપર 1 ચમચી જેટલો મઠનો લોટ આ રીતે ભભરાવી સાથે અડધી ચમચી ઘી ઉમેરી તે બધા લુવા ઉપર આ રીતે મિક્સ કરી અને લગાવી દેવાનું, જેથી મઠિયા વણીએ ને એ દરમિયાન બાકીના લુવા છે ને તે એકબીજા સાથે ચીપકે પણ નહીં અને સુકાય પણ નહીં. બસ હવે પહેલાં વણવા હોય ને એટલા 2 થી 3 લુવાને ગોળ વાળી અને બહાર કાઢી લેવાના અને બાકીના લુવા સુકાઈ ન જાય ને તે માટે ઢાંકણ ઢાંકી દઈએ. મઠિયાને વણવા માટે મારી પાસે ફાઈબરની પાટલી છે, માટે મેં તે લીધી છે. પણ હા, લાકડાની
પાટલી કે પછી આરસની પાટલીમાં ડાયરેક્ટ મઠિયા નહીં વણાય. તો તેના માટે પાટલી પર સ્ટીલની થાળી ઊંધી રાખી અને તેના પર તેલ લગાવી તેના પર મઠિયા વણી શકાય, અથવા તો પછી પાપડની જેમ પ્લાસ્ટિકની શીટ રાખી તેના પર મઠિયા વણવાના. અહીં ફાઈબરની પાટલી પર મઠિયાને લુવાને થોડું એવું વણ્યા પછી મઠિયાની સાઈડ ચેન્જ ના કરતા આ રીતે પાટલીને ફેરવતા જઈ તેની સાઈડ ચેન્જ કરતા જઈ અને એકદમ પતલું મઠિયું વણવાનું છે. વણાયેલા મઠિયાને હવે ધીમેથી એક સાઈડથી વેલણ પર લઈ વેલણ વડે જ પાટલીમાંથી અલગ કરી કોઈ પણ એક પ્લેટ કે પછી ચોપિંગ સ્ટેન્ડ કે પછી ફેલાવેલ કાપડ પર આ રીતે વેલણમાંથી અલગ કરી અને પાથરવાનું છે અને સહેજ એવું સુકાવા દેવાનું. આ જ રીતે બીજું મઠિયું પણ વણી લીધું છે અને ત્રીજું મઠિયું પણ વણાઈ અને વેલણ વડે લઈ અને પછી ચોપિંગ સ્ટેન્ડ પર ફેલાવ્યા પછી આટલા સમયમાં બાકીના 2 વણેલા મઠિયા છે ને તે થોડા એવા સુકાઈ ગયા છે. પણ હા, આ મઠિયા છે તે બહુ વધારે પણ નહીં અને બહુ ઓછા પણ નહીં સુકવવાના. જો આનાથી વધારે કે ઓછા સુકાશે ને તો તે બરાબર ફૂલશે નહીં. વણેલા મઠિયાને હવે સ્ટેન્ડ પરથી અલગ કરી એકબીજા પર રાખી દેવાના. આ રીતે માત્ર 4 થી 5 મિનિટ દરેક મઠિયાને સુકવ્યા પછી એકઠા કરી અને ત્યાર પછી પેક કરી અને ફ્રીજમાં રાખી દો ને તો લાંબા સમય સુધી સારા રહે છે. અને બહાર રેડીમેડ આ રીતે વણેલા મઠિયા મળે છે ને એ જ છે, પણ આપણે તો આ મઠિયાને તળવાના છે. તો તેના માટે ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ રાખી ગરમ થયેલા તેલમાં સહેજ એવો લોટનો ટુકડો ઉમેરતા તે તુરંત જ ઉપર આવી જાય છે. બસ આવું જ એકદમ ગરમ તેલ મઠિયા તળવા માટે પરફેક્ટ છે. તો વણી અને સૂકવેલું મઠિયું છે ને તે ધીમે રહી અને આ રીતે તેલમાં ઉમેરવાનું છે. જુઓ જ ઉમેરતા તુરંત જ સાઈડ ચેન્જ થઈ એકદમ સરસ ફૂલેલા બબલ સાથે મઠિયું એક સાઈડ તળાઈ ગયું છે. તુરંત જ તેની સાઈડ ચેન્જ કરશું. આ મઠિયું લગભગ 30 સેકન્ડમાં જ તળાઈ જશે. બસ ગુલાબી બ્રાઉન મઠિયાને તુરંત જ સમય વગાડ્યા વગર તેલમાંથી બહાર કાઢી ઊંડા વાસણ પર રાખેલી જાળીદાર ડીશમાં રાખી દઈએ. અત્યારે સહેજ એવું સોફ્ટ લાગતું આ મઠિયું ઠંડુ થશે ને એટલે એકદમ ક્રિસ્પી ફરસું થઈ જશે. બસ આ જ રીતે વણી અને સુકાયેલા મઠિયાને ઝારા કે ચીપિયા વડે તુરંત જ તળતા જવાના અને બધા આ રીતે ચાણી પર રાખતા જવાના. આ રીતે બધા મઠિયા તળાઈ અને તૈયાર થઈ ગયા છે. અને જાળી પર નિતાર્યા પછી એકદમ કાકળ જેવા પતલા બનેલા મઠિયાને હાથમાં લેતા સહેજ જ પ્રેસ કરતા સાવ ભૂકો થઈ સહેજ ગળ્યા, ખારા અને થોડી એવી તીખા સાથે દિવાળી માટે આ પરફેક્ટ માપથી મઠિયા ઘરે બનાવી અને એરટાઇટ કન્ટેનરમાં ભરી અને રાખી દો ને તો 15 દિવસ સુધી એ સ્વાદના અને સારા રહે છે. તો આ દિવાળી પર મઠિયા જરૂરથી બનાવજો અને પછી કોમેન્ટ બોક્સમાં લખી કહેજો કે મઠિયાની આ પરફેક્ટ માપ સાથેની રેસીપી તમને કેવી લાગી. રેસીપી ઉપયોગી લાગી હોય ને તો લાઇક કરી અને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને સાથે અમારા ફેસબુક પેજને પણ ફોલો કરજો, જેથી આવી અનેક ઉપયોગી અને યુનિક રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળે. આવતીકાલે દિવાળીના નવા નાસ્તાની રેસીપી સાથે ફરી મળશું. ત્યાં સુધી આવજો.